નમસ્કાર દર્શક મિત્રો, ત્રવાડી લેક્ચર સિરીઝમાં આપનું સ્વાગત છે. ડાયનામિક મેમરી એલોકેશન અને ડીએલોકેશન મેમરીમાં આજનું આપણું ત્રીજું ફંક્શન છે રીઅલોક ફંક્શન. ટૂંકમાં રીઅલોક ફંક્શન છે એ રીઅલોકેશનનું કામ કરશે. જે તમે કેલોક અને મેલોકની અંદર જે તમે મેમરી પાસે અમુક બ્લોક માંગો છો, હવે એની પાસે પૂરતા અવેલેબલ ન હોય તો એ રીઅલોકેશનનું કામ છે ને એ આ ફંક્શન કરશે. આપણે જોઈએ અંદર કે ઇફ મેમરી ઇઝ નોટ સફિશિયન્ટ, જેટલા બ્લોક્સ જોવે છે મેમરીને એ સફિશિયન્ટ નથી, બરોબર, મેલોક અથવા કેલોક પાસેથી જે લીધેલા છે ત્યારે તમારે રીઅલોકેટ ધ મેમરી બાય રીઅલોક ફંક્શન, એટલે તો પછી આ ફંક્શનની મદદથી તમારું રીઅલોકેશન કરી શકશો તમે તમારું મેમરીનું. એટલે શું કરશે? રીઅલોકેટ ધ મેમરી, બરોબર. અહીંયા જો આપણે લખેલું છે કે રીઅલોકેટ ધ મેમરી. સેકન્ડ પોઈન્ટ આવે તો ઇટ ચેન્જ ધ મેમરી સાઇઝ. તમારે મેમરીની સાઇઝ ચેન્જ કરવી હોય, બરોબર છે, તો તમે આ રીઅલોક ફંક્શનનો છે એ તમે યુઝ કરી શકશો. ત્યારબાદ એની સિન્ટેક્સ આવે છે ptr ઇઝ ઇક્વલ ટુ આપણું રીઅલોક ફંક્શન ptr અને જે નવી સાઇઝ આપવાની છે એ નવી સાઇઝ. ટૂંકમાં તમારે યાદ એટલું રાખવાનું કે મારી જે કંઈ મેમરીની સાઇઝ છે એ મારે ચેન્જ કરવી છે ત્યારે આ વસ્તુનો છે આ ફંક્શનનો યુઝ થશે. અને મેલોક અને કેલોક ફંક્શનમાં જેટલા બ્લોક્સ છે મેમરીના એ જે મેં માંગ્યા છે એ પ્રમાણે એના સફિશિયન્ટ નથી, તો રીઅલોકેશનનું કામ છે એ આ ફંક્શન કરશે. ત્યારબાદ આપણે એનો નેક્સ્ટ છે એ સી લેંગ્વેજની અંદર પ્રેક્ટિકલ જોઈએ. આપણા પ્રેક્ટિકલની અંદર આપણે આપણો ટર્બો સી સોફ્ટવેર ઓપન કરીએ. એની અંદર આજે આપણે પ્રેક્ટિકલ જોવાનો છે રીઅલોક ફંક્શનનો. સૌપ્રથમ તો આપણે એક નવી ફાઇલ ક્રિએટ કરીએ અને પહેલેથી સેવ કરીને મૂકી દઈએ આપણે. આપણી જે ફાઇલ છે stdio.h અને console input output.h હેડર ફાઇલ આપણે ઇન્ક્લુડ કરી દઈએ. void main લઈએ આપણે. એની અંદર આપણા જે કાંઈ વેરિયેબલ છે એ વેરિયેબલ આપણે ડિક્લેર કરી દઈએ. ઇન્ટીજર n is equal to 4, I, પોઇન્ટર p અને s is equal to 0. જે રીઅલોક ફંક્શન છે એ રીઅલોકેશનનું કામ કરશે મેમરીની અંદર. એટલે આપણે કેલોક અથવા મેલોક ફંક્શનની અંદર જે પણ કંઈ મેમરી બ્લોક્સ હશે જે અલોકેટ થયા છે એની મદદથી રીઅલોકેશન ફંક્શન છે એ યુઝ થશે રીઅલોકેટ કરવા માટે. એટલે આપણે લઈએ પહેલા કેલોક ફંક્શન. p is equal to integer pointer calloc ફંક્શન અને n વેરિયેબલ એની અંદર પાસ કર્યું છે. એની અંદર સાઇઝ ઓફ અને કાઉન્ટ્સમાં ઇન્ટીજર આપણે મૂકેલું છે. પહેલા ઇફ કન્ડિશન મૂકી દઈએ કે ઇફ p ઇક્વલ ટુ નલ હોય તો printf સ્ટેટમેન્ટની અંદર એક સ્ટેટમેન્ટ પ્રિન્ટ થઈને આવશે. ત્યારબાદ ઇફ કન્ડિશનની બહાર આપણે એક પ્રિન્ટએફ સ્ટેટમેન્ટ લઈએ જેની અંદર આપણે એક પ્રિન્ટ કરાવીએ.
ત્યારબાદ આપણે એક ફોર લૂપ લઈએ. scanf માં લઈએ આપણે %d એમાં લઈએ p પ્લસ i. s is equal to plus asterisk sign p plus i. સિમ્પલ એક ફોર લૂપની બહાર એક પ્રિન્ટએફ સ્ટેટમેન્ટ મૂકીએ જેની અંદર લઈએ સમ %d p is equal to કાઉન્સમાં ઇન્ટીજર એસ્ટિક્સ એન્ડ રિયલોક ફંક્શન કે ફરીથી જે કેલોક ફંક્શન છે એની અંદરથી જે કંઈ હશે રિયલોકેશન થશે. p અને આપણે ટોટલ વેલ્યુ જોવે છે તો કે રિયલોકેશન માટે બ્લોક જોવે છે 6, એ આપણે 6 ડિક્લેર કર્યા. પ્રિન્ટએફ સ્ટેટમેન્ટ મૂકીએ આપણે printf/n એન્ટર એલિમેન્ટ્સ ઓફ એન એરે. ત્યારબાદ પાછી એક ફોર લૂપ લઈએ આપણે. એની અંદર આપણે scanf સ્ટેટમેન્ટ મૂકીએ. s પ્લસ ઇક્વલ ટુ પોઇન્ટર p કાઉન્સમાં p પ્લસ i અને સેમિકોલન. ત્યારબાદ એક ફરીથી પ્રિન્ટએફ સ્ટેટમેન્ટ મૂકીએ આપણે. રિયલોકેશન પછી જે કે આપણે સમ કરાવીએ છીએ એનો સમ જે કંઈનું આઉટપુટ આવશે એ પ્રિન્ટએફ સ્ટેટમેન્ટમાં આવશે. સમ %d અને s અને ગેટ ch ફંક્શન આપણું. પ્રોગ્રામ સેવ કર્યો, હવે રન કરીએ આપણે. ફરીથી એકવાર રન કરીએ. હજી જે પ્રમાણે આઉટપુટ જોવે છે એ પ્રમાણે આઉટપુટ છે એ આપણે મળતું નથી. ઓકે, પ્લસ અને ઇક્વલ ટુમાં આપણે એક માઇનોર મિસ્ટેક કરી ગયા હતા. CLR SCR મૂકી દઈએ એટલે જૂના આઉટપુટ પાછા ફરી વાર દેખાડે નહીં, માટે ક્લિયર સ્ક્રીન. ફરીથી રન કરીએ પ્રોગ્રામને.
142 સમ આવે છે. ફરીથી રીઅલોકેશનથી જોઈએ તો આપણું જે કાંઈ સમ છે એ આવે છે ટોટલ 160. જો તમને આ વિડીયો ગમ્યો તો વિડીયો લાઇક કરો, શેર કરો, ચેનલ પર નવા આવો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. કમ્પ્યુટર રિલેટેડ કાંઈ પણ નવી જાણકારી મેળવવાની ઈચ્છા હોય, પ્રોગ્રામિંગ શીખવાની ઈચ્છા હોય, કોડિંગ શીખવાની ઈચ્છા હોય, ટેકનોલોજી રિલેટેડ કાંઈ નવું જાણવાની ઈચ્છા હોય તો અમારી ચેનલને તમે સબસ્ક્રાઇબ કરી શકો છો. થેન્ક યુ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.